દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર ડિજિટલ કોમ્પોનન્ટમાં આજનો આપણો ટોપિક છે 1 to 4 De-Multiplexer. એનું ટ્રુથ ટેબલ, લોજિકલ ગેટ ડાયાગ્રામ અને બીજી માહિતી મેળવશે. હવે આમાં 1 to 4 De-Multiplexer કીધું છે એટલે તમારે ઇનપુટ એન્ટર કરવાનો રહેશે 1. જ્યારે તમારે આઉટપુટની અંદર તમને મળશે 4 ટાઈપ્સના અલગ અલગ આઉટપુટ. એટલે તમારા આઉટપુટ છે એ તમને 4 ટાઈપ્સના અલગ અલગ આઉટપુટ મળશે. એનો બ્લોક ડાયાગ્રામ જોઈએ એટલે વધારે આઈડિયા આવશે. અહીંયા આપણે ઇનપુટ્સમાં ઓન્લી એક જ ઇનપુટ હશે અને આઉટપુટમાં 4 ટાઈપ્સના આઉટપુટ હશે. આ આપણા આઉટપુટ છે. તમે જેમ તમે મલ્ટીપ્લેક્સરમાં જોઈ ગયા છો એ રીતના તમારે સિલેક્ટર પણ જોવા મળશે અને આની અંદર પણ સિલેક્ટર આવશે. પણ કેટલા સિલેક્ટર આવશે એ આપણે આઉટપુટમાં 4 ટાઈપ્સના મળે છે. 2:2 થશે. અહીંયા જે આપણે 2:2 જે અહીંયા મળે છે એ આપણા એટલા S0 અને S1 એટલે કે બે સિલેક્ટર છે એ તમને જોવા મળશે. ત્યારબાદ જોઈએ એનું ટ્રુથ ટેબલ. ટ્રુથ ટેબલમાં અહીંયા આપણે ઇનપુટ નાખીએ છીએ. બરાબર, એટલે અહીં એક ઇનપુટ પણ નાખવાનો રહેશે. ત્યારબાદ આપણે એમાં જોઈએ તો કે S1 અને S0 આટલી વસ્તુ જાય છે આપણી સાથે. અને ત્યારબાદ આઉટપુટમાં આપણે જોઈએ તો કે D0, D1, D2 અને D3. બરોબર, અહીંયા I છે એ as it is જ રહેશે. અહીંયા લઈ લઈએ 01, 01, 01, 00 અને 11. એટલે અહીંયા ઇનપુટ્સમાં તમારે અહીંયા એક I રહેશે. બરોબર, હવે આનો ટ્રુથ ટેબલ પણ એકદમ ઈઝી છે. 0 0 છે એટલે અહીંયા D0 માં 1 થશે. બાકી બધી વેલ્યુ તમારી 0 થશે. S1 0 અને S0 1 છે એટલે અહીંયા 0 અને D1 માં 1 થઈ જશે. અહીંયા 0 થઈ જશે અને અહીંયા પણ 0 થઈ જાય. આવે છે 1 અને 0. અહીંયા 0 0 D2 માં આવશે આપણો 1 અને અહીંયા પણ 0 થઈ જશે. અહીંયા આપેલો છે 1 અને 1 બધે 0 થઈ જશે અને લાસ્ટમાં 1 આવી જશે. આખું ટ્રુથ ટેબલ છે એ તૈયાર થઈ ગયું. હવે એની ઉપરથી આખું આપણે ઇક્વેશન્સ તૈયાર કરશું D0 થી લઈને D3 સુધી. મેં તમને જેમ પહેલા કહી દીધું કે S બાર 0 એટલે 0 માટે યુઝ થશે, S બાર 1 0, S0 1 માટે અને S1 છે એ સિમ્પલ 1 આવશે ત્યાં યુઝ થશે. પહેલા લઈએ D0. D0 માં 1 ક્યારે આવે છે? હવે I તો બધે આવશે એટલે I મૂકી દેવાનું. બેની વેલ્યુ 0 0 એટલે કે S બાર 0 અને S બાર 1. એ રીતના લઈએ આપણે D1. એ ઇનપુટ નો એક I પણ આવી જશે અને અહીં આપણે જો 0 અને 1 છે એટલે S બાર 1 અને S0. પછી લઈએ D2. D2 આપણે 1 મળે છે જો 1 અને 0 એટલે I લીધો આપણે અને અહીંયા લીધેલો છે S1 અને આ બાજુમાં છે 0 S બાર 0 અને છેલ્લા લાસ્ટમાં લઈએ D3. આનો એક I આવી જશે અહીંયા અને બેમાં છે 1 1 એટલે S1 અને S0. આપણા ઇક્વેશન્સ છે એ તૈયાર થઈ ગયા છે. આની ઉપરથી આખા ઇક્વેશન્સ છે એ રેડી કર્યા છે. અને ત્યારબાદ એનો લોજિકલ ગેટ ડાયાગ્રામ જોઈએ આપણે. લોજિકલ ગેટ ડાયાગ્રામમાં એક તો આવે છે I. બરોબર, પછી આવે છે S આવે છે S0 અને S1
1 અહીંયા as it is રહેશે તો s0 માં s કોમ્પ્લીમેન્ટ અને s0 બે વસ્તુ મળે છે એટલે અહીંયા લઈએ સિમ્પલ s0 અહીંથી એનો કાઢી નાખીએ કોમ્પ્લીમેન્ટ એ જ રીતના s1 માં છે 1 by 1 પહેલા લઈએ d0 i માંથી આપણે પહેલી વેલ્યુ આવે છે s પહેલા આપણે અહીંથી i પાસ કરીએ પછી આવે છે s બાર 0 એટલે અહીંયા મળશે s બાર 0 અને s બાર 1 અહીંથી આ પાસ કરી દઈએ ત્યાં મૂકી દઈએ વચ્ચે n ગેટ એટલે આપણો d0 છે એ મળી ગયો બરોબર છે ત્યારબાદ લઈએ d1 અહીંથી આપણે i ની વેલ્યુ આપેલી છે ત્યારબાદ છે s બાર 1 અહીં આપેલો છે s બાર 1 પછી આપેલો છે s0 અહીં આપણે s0 મળે છે તો અહીં આપણે કનેક્શન આપી દઈએ અહીંયા મળી ગયો આપણે d1 ત્યારબાદ લઈએ d2 અહીંયા i નો i as it is રહેશે પછી આપેલો છે s1 આપણે અહીંથી જોવા મળે છે અને પછી લો છે s બાર 0 s બાર 0 પણ અહીંયા મળી ગયો અને ફાઇનલી d2 છે એ મળી ગયો લાસ્ટમાં બાકી ગયો d3 એટલે અહીંથી આપણે જોઈએ આ ઇક્વેશન પ્રમાણે આખો ગેટ ડાયાગ્રામ 1 by 1 ડ્રો કરતો જવાનો છે એટલે પહેલા લઈ લઈએ i પછી છે s1 આપણે અહીંથી મળે છે અને ત્યારબાદ છે s0 આ s0 અહીંથી મળે છે એ ડાયાગ્રામ છે એ ડ્રો કરી નાખો એટલે ફાઇનલી d3 છે મળી આ રીતના 1 to 4 de-multiplexer છે એ બનશે જો તમને આ વિડિયો ગમે તો વિડિયો લાઈક કરો શેર કરો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત